ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે હું તમને એક રોગ વિશેની માહિતી આપું છું, જે મોટાભાગે મરચાં છે, રીંગણા છે, ટામેટાં છે, બીજા ઘણા બધા પ્લાન્ટમાં લાગુ પડે છે. અને ઉપરથી પ્લાન્ટ તો આમ હેલ્ધી લીલોછમ જ દેખાય છે, પણ એને ઉપર ફ્રૂટ લાગતા નથી, ને લાગે ને તો આવી રીતે ચીમળી જાય છે. જુઓ, અને ફ્રૂટ બેસે તો એની સાઇઝ વધતી નથી, નાના નાના ફ્રૂટ જ રહે એમ. હવે એનો મૂળ બીજો એક પ્રોબ્લેમ છે, જે આપણને નરી આંખે દેખાય એમ નથી હોતો, કારણ કે એ જમીનની અંદર થતો હોય છે. નિમેટો એને કહે છે. જુઓ, આ રીતે મૂળની અંદર આવી ગાંઠો થઈ જાય, ગાંઠો થઈ જાય. એટલે આ બધું પોષણ આ ગાંઠો દ્વારા આની અંદર જે જીવાત હોય એ લઈ લે, અને પ્લાન્ટને ઉપર સુધી એ પોષણ મળે નહીં. હવે એ આમ બહાર ના દેખાય આપણે, પણ જ્યારે આને આવી રીતે ખોદીએ ને ત્યારે જ એનો આપણને ખ્યાલ આવે છે કે આની અંદર આ નિમેટોનો પ્રોબ્લેમ છે. હવે એનો એક ઉપાય એમ છે કે ભાઈ એને આવી રીતે ખોતરીને એક દિવસ માટે ખુલ્લું મૂકી દઈએ આપણે તાપમાં, અને સાંજે એની અંદર બીજી દવા કરીએ. કાં તો પછી નિમેટો માટેની દવા આવે છે, નીમખલી આવે છે, એ આપણે આની ઉપર પ્રયોગ કરીએ. આજે અત્યારે હું એને આવી રીતે ખોદીને રવા દઉં છું, અને સાંજે એની અંદર હું નિમેટો નાખીશ. એક દવા આવે છે, ઓર્ગેનિક જ દવા છે, એનો પ્રયોગ કરી જોઈશું અને જોઈએ એનું રિઝલ્ટ કેવું છે. કારણ કે હજુ શરૂઆતના સ્ટેજ ઉપર જ છે, બધે નથી આ વસ્તુ, આ અમુકમાં જ લાગુ પડે છે. જુઓ, આ એક બે જે છે એમાં જ દેખાય છે, બધામાં નથી આ વસ્તુ. એટલે કદાચ ઇનિશિયલ સ્ટેજ ઉપર એ અટકી જાય તો પ્લાન્ટ પાછો હેલ્ધી થઈ જાય. થેન્ક યુ ફ્રેન્ડ્સ. જો માટી ભીની રહે તો એમાં અળસિયા ઓટોમેટિક એની જાતે અંદર ને અંદર હોય છે. હું જેટલું આમાં ખોતરું છું ને એટલા બધામાંથી અળસિયા મારે નીકળે છે. જો આ રહ્યા મને દેખાતા હશે, મને અહીંયા તાપમાં દેખાતું નથી. એ આપણે જેટલું ખોતરીશું ને એટલા નીચે અંદર ઉતરી જશે. ભીનાશ મેન્ટેન રહે તો આટલા ઉનાળામાં પણ કોઈ દિવસ એની અંદરથી અળસિયા જતા નથી રહેતા, અર્થવોર્મ. હવે ખાસ તો આપણે નિમેટોની વાત કરીએ. હવે આ મારો મરચાંનો પ્લાન્ટ આની અંદર હતો, એ પણ જો દેખાય છે તો હેલ્ધી ને સરસ એમ, પણ એને ઉપર પોષણ પૂરતું નથી મળતું, કારણ કે એના જડમાં નિમેટો છે. હવે આમાં એટલા મોટા પ્રમાણમાં થઈ ગયો છે આ, કે આનો કોઈ જ ઉપાય નથી. આને મારે કાઢી જ નાખવો પડશે. જુઓ, કેટલી બધી ગાંઠો દેખાય છે. જુઓ, આનો કશો જ ઉપાય નથી. હું એને ફરીથી પણ કશું જ કરી શકીશ નહીં. આ મારો પ્લાન્ટ જતો જ રહેશે, અને મારે ઓલરેડી એને કાઢી જ નાખવો પડશે, નહીં તો મારે આખી બધી માટીમાં ફેલાઈ જશે. જુઓ કેટલું બધું છે. એટલે જ્યારે પ્લાન્ટ હેલ્ધી દેખાતો હોય પણ એની અંદર ગ્રોથ કશો થતો ના હોય, ત્યારે સમજવું કે નીચે આ નિમેટો હશે. આ ટાઈપની એના રૂટમાં ગાંઠો થઈ જાય. હવે આને પણ હું ખોતરી અને મૂકી દઈશ, અને આમાંથી જેટલા અળસિયા ઉપર આવતા હશે એટલાને હું મારા બીજા કુંડામાં ટ્રાન્સફર કરી દઈશ, જેથી કરીને મરી ના જાય ગરમીને લીધે. આની અંદર મારા બાંબુ અને આ સરગવો થયો છે સરસ એની જાતે, એટલે એને હું રવા દઉં છું. હવે હમણાં આ ખાટી ભાજી કહે છે ને બધા, તે આ મિક્સ કુંડું છે, એની જાતે જેટલી વસ્તુ ઉગે એની જાતે નીકળ્યા કરે છે. આ વિદ્યાનો પ્લાન્ટ એની અંદર હતો, આ કારેલાનો વેલો છે. એટલે હવે અત્યારે હું એની અંદર હાઇડ્રોજન પેરોક્સાઇડ આપી અને ખુલ્લું મૂકી દઉં છું થોડીક વાર, જેથી કરીને નિમેટોડનો નાશ થઈ શકે. ફ્રેન્ડ્સ, આનો પણ ગ્રોથ ઓછો થઈ ગયો હતો આ મરચાંમાં, એટલે આ પણ મેં ખોલીને જોયું, પણ આમાં તમે જુઓ, આમાં નિમેટોનો પ્રોબ્લેમ નથી. એટલે આમાં કદાચ ખાતરમાં કંઈક પોષણ ઓછું પડે છે, એટલે એ આજે કરીને હું નાખી દઈશ. પણ નિમેટો થાય ત્યારે આપણે જનરલી એવું જ સમજતા હોઈએ છીએ કે ભાઈ આપણે આટલું બધું ખાતર પોષણ આપીએ છીએ તો એ પ્લાન્ટ હેલ્ધી કેમ નથી થતો એમ.
એમાં ફ્રૂટ નાના નાના રહેશે. બેઝિકલી એના મૂળની અંદર આ બધા પ્રોબ્લેમો છે. ફંગસ પણ મૂળની અંદર થાય તો પણ આ જ વસ્તુ થતી હોય છે. પણ આમાં નિમેટો છે. ઉપરથી પ્લાન્ટ તમને હેલ્ધી લાગે, એના મૂળમાં ગાંઠો હોય એમ. એટલે એમાં એક આપણે નિમેટોડ કરીને ઓર્ગેનિક દવા આવે છે એ નાખી શકીએ છીએ. અને બીજી હાઇડ્રોજન પેરોક્સાઇડ આવે છે, આપણે એ મેડિકલ સ્ટોરમાં મળી રહે આપણને. એ 0.3 વાળું લઈએ તો 1 લિટરે 5 ml જેટલું નાખી અને એ પાણી પણ આપણે એના મૂળમાં આપી શકીએ, જે મેં અત્યારે આપ્યું છે. અને પછી બરાબર એના પર તાપ આવી જાય એટલે હું સાંજે એની અંદર હું નિમેટોડ અને બીજા ખાતર મિક્સ કરી અને ઢાંકી દઈશ પાછું. એના મૂળિયા જે અત્યારે ખુલ્લા છે એ હું એને ઢાંકી દઈશ. પછી એ સૂરજના કિરણથી એ સૌથી વધારે સારામાં સારી રીતે ખલાસ થઈ શકે એમ કહે છે બધા. થેન્ક યુ.